નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું આઉટપુટ ડિવાઇસ એટલે શું અને આઉટપુટ ડિવાઇસના નામ. ચાલો જોઈએ. આપણું કમ્પ્યુટર ઇનપુટ ડિવાઇસ, પ્રોસેસ અને આઉટપુટ ડિવાઇસ દ્વારા કામ કરે છે. પ્રોસેસ માટે આપણને ઇનપુટ ડિવાઇસ અને આઉટપુટ ડિવાઇસ બંનેની જરૂર પડે છે, જેનાથી આપણે કમ્પ્યુટરમાં ડેટા દાખલ કરી શકીએ છીએ અને ડેટા લઈ શકીએ છીએ. આઉટપુટ ડિવાઇસ એટલે એવા ડિવાઇસ જેને આપણે કમ્પ્યુટર સાથે કનેક્ટ કરીને તેનાથી પરિણામ પ્રાપ્ત કરી શકીએ છીએ. કમ્પ્યુટરમાં કોઈ પણ ઇનપુટ દાખલ કરવામાં આવે તો તે ઇનપુટ ડિવાઇસ દ્વારા દાખલ કરવામાં આવે છે અને તેના પર કમ્પ્યુટર પ્રોસેસ કરીને આપણને આઉટપુટ આપે છે, જે આઉટપુટ કમ્પ્યુટર આઉટપુટ ડિવાઇસ દ્વારા યુઝરને બતાવવામાં આવે છે. આઉટપુટ ડિવાઇસ એક પ્રકારનું કમ્પ્યુટર હાર્ડવેર હોય છે, જે કમ્પ્યુટરના ડેટાને માણસ વાંચી શકે તેવા અલગ અલગ ફોર્મેટમાં ફેરવીને આપણને બતાવે છે, જેમ કે ઓડિયો, વિડીયો, લખાણ એક્સ્ટ્રા. ચાલો જાણીએ કમ્પ્યુટરમાં આઉટપુટ ડિવાઇસના નામો. ફર્સ્ટ છે મોનિટર, જેને આપણે ડેસ્કટોપ પણ કહીએ છીએ. ટીવી સ્ક્રીન કે કમ્પ્યુટર સ્ક્રીન પર જે ડેટા આપણે જોઈએ છીએ તે મોનિટર દ્વારા જ જોવામાં આવે છે. સેકન્ડ નંબર પર છે સ્પીકર. તમે જે અવાજ સાંભળો છો તે સ્પીકર દ્વારા આપણને આઉટપુટ સ્વરૂપે મળે છે. થર્ડ નંબર પર છે પ્રિન્ટર. પ્રિન્ટરથી તમે પ્રિન્ટિંગ કરો છો તે આઉટપુટ સ્વરૂપે તમને મળે છે. ફોર્થ નંબર પર છે હેડફોન. હેડફોનથી તમે કોઈ પણ ઓડિયો સાંભળી શકો છો. ફિફ્થ નંબર પર છે પ્રોજેક્ટર. કમ્પ્યુટરની સ્ક્રીન મોટા પડદા પર બતાવવાની હોય ત્યારે પ્રોજેક્ટરનો યુઝ થાય છે અને પ્રોજેક્ટર એક આઉટપુટ સ્વરૂપે જ હોય છે. આ બધા હતા કમ્પ્યુટરના આઉટપુટ ડિવાઇસના નામ. સો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો સારો લાગ્યો અને યુઝફુલ થયો હોય તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.